तो सूरत इंडोर स्टेडियम बहार पोलीस अने लोको वच्चे धक्का मुक्कीना समाचार सामे आव्या छे। कार्यक्रम में हाजर रहेवा मोटी संख्या में लोको उमटी पड़ा छे। आजे इंडोर स्टेडियम बहार लोकोनी लांबी कतारों लागी छे। प्रोफेशनल्स साथे आजे वडाप्रधान संवाद करवाना छे। त्यारे इंडोर स्टेडियम बहार पोलीस अने लोको वच्चे धक्का मुक्कीना समाचार। 15,000 जेटला प्रोफेशनल्स आ इंडोर स्टेडियम में हाजर रहेवाना छे। तेमनी साथे संवाद करशे प्रधानमंत्री नरेन्द्र मोदी। त्यारे लांबी कतारो जोवा मळी रही छे अने आ धक्का मुक्कीमां केटलाक लोकोने नानी मोटी इजा पहोंची छे। आप जोई शको छो क्षमता करता चार गणी भीड उमटी पड़ी छे, जेना कारणे प्रवेश पण बंद कराई दीधो छे। स्टेडियममां प्रवेशवामां धारासभ्યોને પણ મુશ્કેલી નડી રહી છે। સુરત ઇન્ડો સ્ટેડિયમ બહાર પોલીસ અને લોકો વચ્ચે ધક્કા મુક્કી। આ સ્ટેડિયમમાં જેટલા લોકોની ક્ષમતા છે તેના કરતા ચાર ગણી ભીડ उमटी पड़ी छे आ स्टेडियम खाते, अने जेना कारणे आ स्टेडियम में प्रवेश अत्यारे तो बंद करी देवामां आव्यो छे। भीड ने कारणे धारासभ्योने पण अटकावाया छे, तेओने पण आ स्टेडियमनी अंदर जवामां मुश्केली पड़ी रही छे। लोको अने पोलीस वच्चे धक्का मुक्की सर्जाय छे। पोलीस आ भीड काबूमां करवामां तकलीफ अनुभवी रही छे। इंडोर स्टेडियममां संवाद कार्यक्रम जेमां डॉक्टर्स टेक्स कंसल्टंट्स અને એન્જિનિયર્સ હાજર રહેવાના છે। તમામ પ્રોફેશનલ્સ સાથે પ્રધાનમંત્રી સંવાદ કરવાના છે। મોટી સંખ્યામાં આ સંવાદ કાર્યક્રમમાં હાજરી આપવા માટે તમામ લોકો આવી પહોંચતા જ પરિસ્થિતિ થોડી ઘણી બેકાબૂ બની છે। પ્રવેશ બંધ કરાતા પોલીસ સાથે લોકોએ ધક્કા મુક્કી પણ કરી છે। કાળા કપડાં પહેરેલા લોકોના કપડાં પણ ઉતારાવાયા હોવાના સમાચાર મળી રહ્યા છે। जनसंख्या एटली वधी छे के त्यां आवेला धारासभ्योने पण आ स्टेडियम में जवा माटे मुश्केलीनो सामनो करवो पड़ी रह्यो छे। 1,000 करोड़ना खातमुहूर्त अने लोकार्पण कार्यक्रमों में हाजरी आपवा माटे आजे प्रधानमंत्री नरेन्द्र मोदी गुजरात प्रवासे। सवारथी ज सूरतना अनेक विविध कार्यक्रमों में तेओ हाजरी आपी चूक्या छे। हाल तेओ नवसारी दांडी खाते तेओ उपस्थित छे अने फरी पाछा तेओ सूरत आवशे। बे दृश्य में आप जोई शको छो, एक तरफ मोटी संख्या में लोको बहार छे, भीड़ वधु होवाना कारणे केटलाक लोकोना स्वास्थ्य पर पण असर जोवा मळी रही छे, जे लोको सीनियर सिटीजन छे। तो बीजी तरफ पीएम ने आवकारवा माटे तैयारीओ जोरशोरथी जे करवामां आवी छे તે અમે તમને બતાવી રહ્યા છે। મોદીનો મેગા શો આજે, તેવામાં એક ઇન્ડોર સ્ટેડિયમમાં જે સંવાદ કાર્યક્રમ છે, આ સંવાદ કાર્યક્રમમાં હાજરી આપવા માટે આ ભીડનો જે ધસારો છે તે આપ જોઈ શકો છો। પોલીસને પણ બેકાબુ કરીને આ ભીડ આગળ વધી રહી છે। સ્ટેડિયમની અંદર પ્રવેશ પણ અત્યારે બંધ કરી દેવાની ફરજ પડી છે। इंदौर स्टेडियम में क्षमता करता चार गणी भीड़ वधु वधी गई छे। लेकिन जब हमारे प्रधानमंत्री श्री युवाओं को यहां पर संबोधित कर रहे हैं, आपने कल जरूर शिक्षा पे चर्चा कार्यक्रम देखा होगा, देखा ना? कहते हैं कि इस देश में पहली बार शैलेश जी ऐसा प्रधानमंत्री मिला से लेकर 100 साल के बूढ़े तक की चिंता करके उनके साथ रूबरू हो सके। आज इस मन से ये कहते हुए मुझे बड़ा गर्व महसूस हो रहा है। संवाददाता तेजस मोदी जोड़ाई गया है, तेओ साथे सीधा बात करिए छे। तेजस, इंडोर स्टेडियम में प्रोफेशनल साथे संवाद कार्यक्रम में मोटी संख्या में लोग उमटी पड़ा है, त्यानो माहौल शू है जाणीए अने केवा प्रकारनी तैयारी करवामां आवी छे प्रधानमंत्री ना आगमन ने लईने ते पण सांभळीए।
प्रधानमंत्री आगमन की तैयारी गणाई रही है, थोड़ा समय प्रधानमंत्री इंडो स्टेडियम खाते पहुंचना है। हूँ अपने बाहर दृश्य बताई जा सको अत्यारे जो रस्ता पर पीएम आवा है त्या गाड़ी तमाम कॉर्डन कर दें। मोटी संख्या में लोग अँ आया था परंतु तमने एंट्री न मरता बहार रहू पड़ू है। हूँ अपने दृश्य बताई चुका है, मोटी संख्या में लोग अपने देखाता हे जमने जे अत्य परत फरी रहा है, जे लोग पीएम मोदी ने सांभवा एक झलक जुड़ा था परंतु तमने एंट्री न मरता तमाम ने पास तो मैं परंतु तमने एंट्री न मरता हम परत जाइ रहा है। मोटी संख्या में लोग है युवा है प्रोफेशनल है कि जे अँ गाड़ी प्रधानमंत्री ने सांभवा जुड़ा था क्या हो रहा है क्यों क्यों वापस जा रहे हो। बिल्कुल अंदर से बाहर निकाल दिया गया है, बिल्कुल भी जगह ही नहीं मिल रही अंदर, सब धक्का मुक्की करके बाहर निकाल दिया। यहाँ से भी ऐसा हो रहा है कि जाने वाले को तो जाने दे रहे, अंदर आने तो किसी को भी नहीं दे रहे, पूरा पैक हो चुका है। उम्मीद लेकर आप यहाँ पर आए थे, क्यों आए थे? कि भाई पास है तो सबको एंट्री तो होगी, बट यहाँ मतलब मैनेजमेंट ही पास डिस्ट्रीब्यूट करने ही नहीं चाहिए थे अगर जितने थे उतने तो। काका आप आया छो प्रधानमंत्री ने सांभवा माटे परत जा रहा छो, शू कहो? वो डिस्प्रेट थयो छो, आटला बधा वधारे पड़ता पासो ए लोको इश्यू करीने એ મીડિયા માટે બી એ લોકો એક પ્રશ્ન ઉભો રહ્યો છે। જોઈ શકાય છે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, હું આપણે પાછળ દ્રશ્યો બતાવીશ અહીંથી જે પ્રકારે લોકોને અત્યારે પરત મોકલવામાં આવી રહ્યા છે, ઓવર ક્રાઉડેડ થઈ ગયું હોવાના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે। લગભગ જે ઇન્ડો સ્ટેડિયમની વાત કરવામાં આવે તો ઇન્ડો સ્ટેડિયમની જે કેપેસિટી છે તે લગભગ 6800ની છે, એ ઉપરાંત 1200 જેટલી ખુરશીઓ મૂકવામાં આવી હતી પરંતુ અને બીજી તરફ 2000 લોકોને બેસવાની વ્યવસ્થા બહારના ભાગમાં ડોમ બનાવીને કરવામાં આવી હતી પરંતુ ઓવર ક્રાઉડેડ થઈ ગયું છે। લગભગ અહીં 15થી 17000 માણસ અહીં ઘડી હોવાના લોકો હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થા સર્જાય છે। ઇન્ડો સ્ટેડિયમની અંદર હજાર અત્યારે લગભગ 9000 જેટલા લોકો છે અને બાકીના તમામ લોકોને અત્યારે પોલીસ પરત કરી રહી છે કારણ કે પીએમ નરેન્દ્ર મોદીને આવવાનો સમય થઈ ગયો છે। ખૂબ કહી શકાય છે કે લોકો અત્યારે પરત થઈ રહ્યા છે, લોકોમાં સ્પષ્ટપણે નારાજગી પણ જોવા મળી છે। સિનિયર અધિકારીઓ અત્યારે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા છે અને ખાસ જે લોકો હતા તેમને ત્યાં દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે કારણ કે પ્રધાનમંત્રીનો કોન્વોય કોઈ પણ સમય અહીં આવી હશે કારણ કે 6 અને 10 વાગ્યાનો સમય કાર્યક્રમનો છે અને પ્રધાનમંત્રી અત્યારે થોડાક જ સમયમાં ઇન્ડો સ્ટેડિયમમાં આવે તેવી શક્યતા છે, જેના જ કારણે અત્યારે જે રસ્તાઓ છે તે અત્યારે ક્લિયર કરવામાં આવી રહ્યો છે, પ્રધાનમંત્રીના આગમનની તૈયારીઓ થઈ રહી છે। જી બિલકુલ તેજસ, જે પ્રકારે આપ જણાવી રહ્યા છો કે ઇન્ડો સ્ટેડિયમમાં જેટલા લોકોની બેસવાની વ્યવસ્થા છે, જેટલા લોકોની ક્ષમતા છે તેના કરતા વધારે પાસ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા છે અને એટલા કારણે જે ભીડ છે તેને કાબૂમાં કરવામાં પોલીસને પણ તકલીફ પડી રહી છે। વાત એ પણ સામે આવી છે કે જે ધારાસભ્યો છે તેઓને પણ અંદર જવામાં તકલીફ પડી રહી છે, મેનેજમેન્ટ સાથે કોઈ વાત થઈ છે, અધિકારીઓ સાથે કોઈ વાત થઈ છે, તેમનું શું કહેવું છે અને આ તમામ ભીડને કાબૂમાં કરવાની પોલીસ કેટલી હદે અત્યારે સફળ છે, આ ભીડને શું અંદર જવા દેવામાં આવશે ખરી? રહી વાત પોલીસે તો પોલીસે શરૂઆતમાં સંયમ રાખ્યો હતો, પોલીસે શરૂઆતની અંદર તમામ લોકોને રિક્વેસ્ટ કરી હતી કે તેઓ જેટલી કેપેસિટી છે એ પ્રમાણમાં લોકો આવે પરંતુ મોટી સંખ્યામાં લોકો અહીં પહોંચ્યા હતા અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થા સર્જાઈ હતી। પોલીસે સંયમ રાખીને લોકોને વિનંતી કરીને અહીંથી દૂર કર્યા છે કારણ કે ઓવરક્રાઉડેડ છે, લોકો જો બહાર જેટલા લોકો છે એટલા જ લોકો જો અંદર આવી જાય તો તકલીફ પડી શકે છે। જોઈ શકો અત્યારે પોલીસે અત્યારે ફૂડ પેટ્રોલિંગ શરૂ કર્યું છે, જે આખો એ વિસ્તાર છે તેને કોર્ડન કરવામાં આવી રહ્યો છે, જે ઉમરા પોલીસના કર્મચારી પ્રધાનમંત્રી ગમે તે સમયે અહીં આવશે। જે રહી વાત ઓવરક્રાઉડની તો લગભગ જે કેપેસિટી છે તે 6800ની સીટિંગ કેપેસિટી છે, આ ઉપરાંત 1500 થી 1200 જેટલી સીટો નવી મૂકવામાં આવી હતી પરંતુ જે લોકો છે તેમને પાસ વધારે વેચ્યા હતા, વાત એવી છે કે લગભગ 12000થી વધારે પાસ વેચવામાં આવ્યા હતા અને તેના જ કારણે તમામ લોકો પોતાના પરિવાર સાથે અહીં પ્રધાનમંત્રીને જોવા માટે તેમને સાંભળવા માટે આવ્યા હતા પરંતુ કેપેસિટી કરતાં વધારે સંખ્યામાં લોકો હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થા સર્જાઈ હતી અને તેના જ કારણે અત્યારે જોઈ શકો છો અત્યારે અફરાતફરીનો માહોલ સુરતના ઇન્ડો સ્ટેડિયમની બહારના ભાગમાં દેખાઈ રહ્યો છે, અંદરના ભાગે પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો છે કારણ કે ઓવરક્રાઉડેડ થઈ ગયું છે, લગભગ અંદર જેની કેપેસિટી છે તેના કરતાં વધારે લોકો છે, અનેક લોકો ઊભા રહ્યા છે, ઊભા રહીને આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે। જોઈ શકાય છે આપણે ફરીથી દ્રશ્યો બતાવીશ કે પોલીસ અત્યારે લોકોને દૂર કરી રહી છે કારણ કે પ્રધાનમંત્રી
મંત્રી ક્ષણિક વારમાં થોડીક જ વારમાં અહીં આવી પહોંચશે અને તેથી જ જે રસ્તેનો કોનવોય છે તે ડિસ્ટર્બ ન થાય તેમનો કોનવોયને ક્ષતિ ન પહોંચે એના કારણે અત્યારે લોકોને અહીંથી દૂર કરવામાં આવી રહ્યા છે. પોલીસે પણ એક તરફ જોઈ શકાય છે કે ફૂડ માર્ચ શરૂ કર્યું છે. પોલીસ અત્યારે સમગ્ર વિસ્તારની અંદર એરિયાની અંદર ફરી રહી છે અને લોકોને ખસેડી રહી છે. પ્રધાનમંત્રી થોડાક સમયમાં આવશે પરંતુ ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થા થવાના કારણે લોકોમાં સ્પષ્ટપણે રોષ છે કારણ કે તેઓ દૂરથી આવ્યા હતા, પ્રધાનમંત્રીને એક નજરે જોવા માટે આવ્યા, તેમની વાત સાંભળવા માટે આવ્યા હતા અને પ્રધાનમંત્રી જ્યારે આટલો મોટો કાર્યક્રમ કરતા હોય ત્યારે સ્વાભાવિક વાત છે કે તેમને સાંભળવું એક લાવો હોય છે અને ક્યાંક ને ક્યાંક લોકોમાં નારાજગી અને રોષ જોવા મળી રહ્યો છે. બિલકુલ તેજસ, માહિતી માટે આપનો આભાર. તો સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં સંવાદ કાર્યક્રમમાં હાજરી આપવા માટે બસ ક્ષણિક જ ભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી પહોંચવાના છે. આપને જણાવી દઈએ કે જે ક્ષમતા છે તે ક્ષમતા કરતાં ચાર ગણી ભીડ લોકોની ઉમટી પડી છે અને તેના કારણે જ લોકો અને પોલીસ વચ્ચે ધક્કામુક્કી પણ સર્જાઈ હતી. હાલ તો આ સ્ટેડિયમમાં એટલી મોટી સંખ્યામાં લોકો પ્રવેશી ચૂક્યા છે કે લોકોને બેસવા માટે જગ્યા નથી મળી. લોકો ઊભા ઊભા પણ આ કાર્યક્રમ નિહાળશે અને એટલી જ સંખ્યા સ્ટેડિયમની બહાર પણ છે. જે લોકોનો પ્રવેશ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે કારણ કે લોકોનું કહેવું છે કે જો અંદર બેસવાની અથવા તો પછી સ્ટેડિયમ પ્રવેશવા માટેની જે ક્ષમતા હોવી જોઈએ તે ક્ષમતા નહોતી તો પછી આટલા મોટા પ્રમાણમાં પાસ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં શા કારણે આવ્યા.